નમસ્કાર, હું છું ધ્રુવ. મિડ ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ વિગતવાર સમાચાર. એ પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અમેરિકાએ કરી પાકિસ્તાન સામે લાલ આંખ. પાકિસ્તાનને મળતી આર્થિક મદદ પર પ્રતિબંધનો આદેશ. પાકિસ્તાને ફરી એકવાર યુએનમાં ઉઠાવ્યો કાશ્મીરનો મુદ્દો. કાશ્મીરમાં એક વિશેષ દૂત તૈનાત કરવાની કરી અરજી. કોલકાતા હાઈકોર્ટે મૂર્તિ વિસર્જન પર રાજ્ય સરકારના નિર્ણયને ફગાવ્યો. મોહરમના દિવસે પણ વિસર્જન પર કોઈ પ્રતિબંધ નહીં લાદવામાં આવે. ગુજરાતના દરિયા કિનારે તણાઈ આવી 30 ફૂટ લાંબી બ્લુ વેલ. વન વિભાગ દ્વારા હાથ ધરાયું રેસ્ક્યુ ઓપરેશન. ત્રાસવાદના મુદ્દા પર પાકિસ્તાનને હવે કડક કાર્યવાહીનો સામનો કરવો પડશે. સૂત્રોના જણાવ્યા મુજબ હવે વ્હાઇટ હાઉસ દ્વારા પાકિસ્તાનને અપાતી આર્થિક મદદ પર પ્રતિબંધ લગાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. યુએસની અફઘાનિસ્તાન પોલિસીની સલાહકાર રહેલા આ અધિકારીએ જણાવ્યું હતું કે આ પ્રતિબંધ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી ઇસ્લામાબાદ પોતાના દેશમાં ત્રાસવાદીઓની સુરક્ષિત ઠેકાણા પર કાર્યવાહી શરૂ નહીં કરે ત્યાં સુધી. હવે પાકિસ્તાન પર દક્ષિણ એશિયાઈ ક્ષેત્રમાં અલગ અલગ પાડી દેવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. પાકિસ્તાને ફરી એકવાર યુએનમાં કાશ્મીરનો મુદ્દો ઉઠાવ્યો હતો. યુએન જનરલ એસેમ્બલીમાં પાકિસ્તાનના વડાપ્રધાન સાહિદ ખકાન અબ્બાસીએ કાશ્મીરમાં એક વિશેષ દૂત તૈનાત કરવાની અરજી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કાશ્મીર વિસ્તારમાં અને ભારત અને પાકિસ્તાન વચ્ચે પણ શાંતિ રાખવામાં મદદ મળશે. ધી લેજિટિમેટ સ્ટ્રગલ ફોર સેલ્ફ ડિટર્મિનેશન ઓફ ધ પીપલ ઓફ જમ્મુ એન્ડ કાશ્મીર કન્ટિન્યુઝ ટુ બી બ્રુટલી સપ્રેસ્ડ બાય ઇન્ડિયાઝ ઓક્યુપેશન ફોર્સિસ. Rising racism and religious hatred manifested in xenophobia and Islamophobia is erecting physical wars, walls and psychological barriers between nations and peoples even as our world becomes increasingly interdependent. તો સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં પાકિસ્તાનના પ્રધાનમંત્રી સાહિદ અબ્બાસીના નિવેદન પર ભારતે પલટવાર કર્યો છે. ભારતે કહ્યું છે કે પાકિસ્તાન આતંકીઓનું ગઢ છે અને દુનિયાને માનવાધિકાર પર પાકિસ્તાને જ્ઞાન આપવાની જરૂર નથી. પાકિસ્તાન હેઝ બીકમ અ જિયોગ્રાફી સિનોનિમસ વિથ ટેરર. ધ ક્વેસ્ટ ફોર અ લેન્ડ ઓફ પ્યોર હેઝ એક્ચ્યુઅલી પ્રોડ્યુસ્ડ ધ લેન્ડ ઓફ પ્યોર ટેરર. પાકિસ્તાન ઇઝ નાઉ ટેરરિસ્તાન. With a flourishing industry producing and exporting global terrorism. Its current state can be gauged from the fact that Hafiz Mohammed Saeed, a leader of the United Nations designated terrorist organization Lashkar-e-Taiba, is now sought to be legitimized as a leader of a political party. This is a country whose counter-terrorism policy is to mainstream and upstream terrorists. By either providing safe havens to global terror leaders in its military towns or protecting them with political careers. પશ્ચિમ બંગાળમાં મૂર્તિ વિસર્જનના મામલે કોલકાતા હાઈકોર્ટ દ્વારા મમતા સરકારને મોટો ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટ દ્વારા મૂર્તિ વિસર્જન પર રાજ્ય સરકારના નિર્ણયને ફગાવી દેવામાં આવ્યો છે. કોર્ટે મોહરમના દિવસે વિસર્જન પર પ્રતિબંધ હટાવી દીધો છે. કોલકાતા હાઈકોર્ટે મોહરમ બાદ દુર્ગા પ્રતિમા વિસર્જન કરવાના મમતા બેનર્જી સરકારના આદેશને રદ કરી દીધો છે. કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળ સરકાર દ્વારા લાદવામાં આવેલા દુર્ગા પૂજન વિસર્જન પરના નિયંત્રણોને હટાવી લીધા છે. મોહરમના દિવસ બાદથી તમામ દિવસે 12 વાગ્યા સુધી વિસર્જનની મંજૂરી આપી દેવામાં આવી છે. સરકારના આદેશને અયોગ્ય ગણાવીને કોર્ટે દુર્ગા પૂજા વિસર્જન માટે અલગ રૂટ નિયુક્ત કરવા પોલીસને આદેશ આપ્યો છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. જમાનાની જાણીતી અભિનેત્રી શકીલાનું 82 વર્ષની વયે દુઃખદ નિધન થયું છે. ફિલ્મ આરપાર અને સીઆઈડીમાં યાદગાર અભિનય કરનાર અભિનેત્રી શકીલાનું તેમના નિવાસસ્થાન ખાતે નિધન થયું હતું. પારિવારિક સૂત્રોએ જણાવ્યું હતું કે શકીલાનો હૃદયરોગનો હુમલો આવતા તેમનું નિધન થયું છે.
ગુજરાતના દરિયા કિનારે પહેલીવાર 30 ફૂટની બ્લુ વેલ તણાઈ આવી હતી, જેને જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારબાદ વન વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાતના દરિયા કિનારે પહેલીવાર 30 ફૂટની બ્લુ વેલ તણાઈ આવી હતી. પાણી સાથે વહેલી સવારે વેલ દરિયા કિનારે આવી પહોંચી હતી, પરંતુ વજન અને વિશાળ કાયને કારણે સર્વાઈવ કરી શકાઈ નથી. લોકોની તપાસ બાદ તે જીવતી જણાતા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઉના નજીક આવેલા નવા બંદરમાં મોટી સંખ્યામાં લોકો 30 ફૂટ લાંબી બ્લુ રંગની વેલને જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. પહેલી દ્રષ્ટિએ બધાને લાગ્યું કે આ વેલ મૃત્યુ પામી ચૂકી છે, પરંતુ વન વિભાગનો સ્ટાફ તાત્કાલિક ત્યાં પહોંચી ગયો હતો અને તેમને કન્ફર્મ કરીને વેલને દરિયામાં પાછી ધકેલી હતી. વન વિભાગના ઓફિસરે જણાવ્યું છે કે બ્લુવેલને દરિયામાં ધકેલવાનું ઓપરેશન તાત્કાલિક હાથ ધરવામાં આવ્યું હતું. બ્લુવેલને દરિયામાં લગભગ 150 મીટર જેટલી ધકેલવી પડી હતી. અધિકારીએ જણાવ્યું છે કે ગુજરાતના કાંઠે બ્લુવેલ દેખાવી ખૂબ જ અદભુત વાત છે. દુનિયાનો સૌથી મોટો દરિયા કિનારો જીવોમાંથી એક બ્લુવેલનું વજન 180-200 ટન જેટલું હોય છે, જેની લંબાઈ વધીને 100 ફૂટ જેટલી થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. યાદમાંથી અપહરણ કરાયેલી બાળકીનો મૃતદેહ આણંદ જિલ્લાના આકલાવ તાલુકાના નાની સંખ્યાળ ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાંથી મળી આવ્યો હતો, ત્યારે આકલાવ પોલીસે સમગ્ર મામલાની જાણ ખેડા પોલીસને કરવામાં આવી હતી. નડિયાદના સંતરામ દેરી રોડ પર આવેલા લક્ષ ડુપ્લેક્સના બંગલા નંબર 8 રહેતી તાન્યા પટેલ નામની 7 વર્ષીય બાળકાનું રાત્રિના 8 વાગ્યાના સુમારે અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું અને સમગ્ર મામલાની ફરિયાદ તાન્યાના દાદી કુસુમબેન દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે કરવામાં આવતા પોલીસ દ્વારા 8 ટીમો બનાવી તાન્યાની તપાસ હાથ ધરાઈ હતી, પરંતુ 4 દિવસ વીતી ગયા હોવા છતાં તાન્યાનો કોઈ પતો પોલીસને લાગ્યો ન હતો. જો કે સાંજના સમયે આણંદ જિલ્લાના આકલાવ તાલુકાના નાની સંખ્યાળ ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદી કિનારે અજાણી બાળકીની લાશ પડી હોવાની જાણ સ્થાનિકો દ્વારા આકલાવ પોલીસને કરતા આકલાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ લાશનો કબજો લઈ PM માટે કરમસદ ખાતે લાવી સમગ્ર મામલાની ખેડા પોલીસને જાણ કરતા ખેડા પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારીઓ તાનિયાના પરિવારજનોને લઈને કરમસદ મેડિકલ હોસ્પિટલ પહોંચીને લાશની ઓળખ કરાવતા લાશ તાનિયાની હોવાનું તેના પરિવારજનોએ જણાવતા પોલીસે તેઓના નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે. બીજી તરફ તાનિયાનું અપહરણ અને હત્યા તેની જ સોસાયટીમાં રહેતા 3 યુવકો દ્વારા કરવામાં આવ્યું હોવાનું સામે આવતા પોલીસે તે 3 યુવકોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બીજી તરફ તાનિયાના પરિવારજનોએ આરોપીઓને ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી. તાનિયાનો ફુવા હતો, પોલીસ પાસે તમને બોડી ખોરીન આપી એ જ આભાર. એ મીડિયા દ્વારા જાણ્યું છે ફાંસી, 7 વર્ષની છોકરીને કિડનેપ કરી છે, ફાંસી જોઈએ. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. બિહારમાં હાલ સમય થયો છે વિરામનો, લઈએ એક વિરામ. ખુલ્લામાં અને જાહેર માર્ગ ઉપર કચરો એ બીમારીનું ઘર છે, જેનાથી કમળો અને મેલેરિયા જેવા જીવલેણ રોગો ઉત્પન્ન થાય છે, જે ચેપી અને વાયરલ રોગો છે. ત્યારે આ બીમારીઓથી બચવા સરકારના સ્વચ્છ અભિયાન સાથે જોડાવો, તેમજ ભીના કચરાને ગ્રીન ડબ્બામાં અને સૂકા કચરાને બ્લૂ ડબ્બામાં જ નાખો. તમારી આસપાસ સ્વચ્છતા જાળવતા રહો, ખુશ રહો, સ્વચ્છ રહો અને જોતા રહો CN24 ન્યૂઝ. ક્રાઇમ અને ક્રિમિનલ પર કાયદાનો શિકંજો, ઘટના અને ગુનેગારો ઉપર રહેશે 5 નજર. કોણ નિર્દોષ અને કોણ ગુનેગાર, હવે થશે ગુનાઓનો પર્દાફાશ. દરેક ઘટના ઉપરથી ઉઠશે પડદો, ક્રાઇમની સચોટ ખબર. સ્વાગત છે. વાત કરીએ તો વડાપ્રધાન મોદી અમરેલી આવ્યા હતા ત્યારે પોલીસ તેમના બંદોબસ્તની કામગીરીમાં વ્યસ્ત હતી, જેનો ફાયદો ઉઠાવી તસ્કરો ચોરીને અંજામ આપી રહ્યા હતા. તસ્કરોએ ચોરી કર્યા બાદ તેમના રેકોર્ડ CCTVના કેદમાં ન થાય તે માટે DVRની પણ ચોરી કરી હતી. અમરેલીમાં વડાપ્રધાન મોદી આવ્યા હતા ત્યારે પોલીસ તેમના બંદોબસ્તની કામગીરીમાં વ્યસ્ત હતી ત્યારે તેમનો ફાયદો ઉઠાવી તસ્કરો ચોરીનો અંજામ આપી રહ્યા હતા. અમરેલીમાં ટાવર નજીક વેપારીની દુકાનમાંથી રોકડ તેમજ CCTV DVRની ચોરી કરી જવાની ઘટના બાદ
બસ સ્ટેન્ડ પાસે આવેલ હોલસેલ પાનબીડીની દુકાન ધરાવતા વેપારીની દુકાનમાં પણ આ જ રીતે ચોરી કરી જતા તસ્કરોએ ચોરી કર્યા બાદ તેમનું સીસીટીવીનું રેકોર્ડ અને ડીવીઆરની પણ ચોરી કરી લઈ હોવાની મોડેસ ઓપરેન્ડે અપનાવી છે. અમરેલીમાં બસ સ્ટેન્ડ પાસે આવેલા ચૌહાણ બ્રધર્સ નામની દુકાનમાં રાત્રિના સમયે તસ્કરોએ દુકાનના તાળા તોડી શટર ઉચકવાની સાથે અંદર પ્રવેશ કરી દુકાનમાંથી સિક્કા અને ચલણી નોટો મળી કુલ રોકડ 54,000 તેમજ પાન બીડી સિગરેટના બંડલો અને સીસીટીવી કેમેરાનું ડીવીઆર તેમજ હાર્ડ ડિસ્ક મળી કુલ 84,000ની ચોરી તસ્કરો કરી જતા સિટી પોલીસમાં દુકાન માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ઘટના અમારે અમે અહીંયા આવ્યા દુકાને, શટર ખુલ્લું ભાડ્યું, ચાવાલાએ જાણ કરી કે ભાઈ તમારું દુકાનનું શટર ખુલ્લું છે, જોઈએ તો તાળા હેઠળ તૂટલા પડ્યા છે, શટર ઊંચું કર્યું છે અને પ્લાયવુડ તોડી અંદર આવ્યા છે. બરાબર. અંદર આવી પહેલાં અમારા બધા કેમેરા તોડી નાખ્યા છે, પછી એનું જે બીટ કાપ જે કાર્ડ કહેવાય ને એ પણ સાથે લઈ ગયા છે. બરોબર. હાલ અમારો ઓછો ગયો છે 10-12 હજારનો, પણ પડતો અમારું જે છૂટા જે ચિલ્લર હોય અહીં પડવી અને 10 વેપારીની જે અમારા આવે છે એ અમે આરેટલી દાદા અહીં પીડ્યા હતા એ થઈ અને ટીવી નુકસાન થઈને અમારું 60,000 રૂપિયાનું અમારું નુકસાન અને રોકડા આટલા પૈસા અમારા લઈ આ ફરિયાદ અત્યારે ગયા હતા 10 વાગે એમ કીધું. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. કેન્દ્ર સરકારની એક ભારત શ્રેષ્ઠ ભારત યોજના અંતર્ગત છત્તીસગઢ સરકારે અમદાવાદમાં રોડ શોનું આયોજન કર્યું હતું, જેનો હેતુ છત્તીસગઢના રોમાંચક સ્થળો, ડાયનેમિક કલ્ચર અને પરંપરાને પ્રમોટ કરવાનો હતો. છત્તીસગઢ અને ગુજરાત બંને રાજ્યોનો હેતુ આયોજિત પ્રવૃત્તિઓ દ્વારા ઊંડા સુઆયોજિત એન્ગેજમેન્ટ, એકબીજાના ભવ્ય સાંસ્કૃતિક અને પ્રવાસનના ખજાનાને દર્શાવવા તથા પરંપરાગત એકતાના રિવ્યુ કરવા માટેના છે. રોડ શોની સાથે છત્તીસગઢના ટૂર એન્ડ ટ્રાવેલ્સ એજન્ટે ગુજરાતની ફેમ ટ્રીપ કરી હતી. આ રોડ શોનો ખાસ હેતુ બે રાજ્યોમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના વડાપ્રધાન વિઝન અંતર્ગત પારસ્પરિક સમજણ અને સહયોગને પ્રમોટ કરવાનો હતો, જેથી તેઓ સાથે મળીને આગામી દિવસોમાં શ્રેષ્ઠ પરિણામ મેળવી શકે. છત્તીસગઢ ટુરિઝમ સાથે અત્યાર સુધીમાં 50 અલગ અલગ પ્રોગ્રામ થયા છે. છત્તીસગઢમાં પણ રોડ શોમાં ગુજરાત ટુરિઝમે ભાગ લીધો છે અને વાયબ્રન્ટ નવરાત્રી 17-10-15 છત્તીસગઢના સ્ટોલ છે તેમજ ફૂડ સ્ટોલ પણ સામેલ છે. ये आयोजन मुख्यतः एक भारत शेष भारत के अंतर्गत किया गया है और इसमें यह है कि मतलब हमारे जो कल्चर हैं, टूरिज्म हैं, अदर सेक्टर्स जो भी गवर्नमेंट के हैं आपस में इनको मतलब एक्सचेंज करना है गुजरात गवर्नमेंट एंड हमारे छत्तीसगढ़ गवर्नमेंट के बीच. भारत सरकार के द्वारा एक MOU दिया गया था जिसमें हम लोगों ने साइन किया है गुजरात गवर्नमेंट के साथ. हर चीज़ का हर सेक्टर में है, वहाँ पर शिक्षा के क्षेत्र में है, एग्रीकल्चर के सेक्टर में है, फॉरेस्ट्री के सेक्टर में है, जितने भी अदर्स जो भी सेक्टर्स हैं गवर्नमेंट पे कुछ ना कुछ बहुत अच्छे काम हुए हैं तो वो चीज़ हम चाहते हैं कि गुजरात के गवर्नमेंट या गुजरात के पीपल आए वहाँ पर और उसको वहाँ पर देखे. और वैसे जो गुजरात में भी अच्छे काम हुए हैं तो हमारे भी जो स्कूल लेवल से लेके मतलब अब तो तीर्थ यात्री तक यहाँ पर आए हैं और यहाँ पर आके देख रहे हैं और उससे बहुत लाभान्वित हो रहे हैं. छात्रों के लिए बहुत सारी चीज़ है, जैसे यहाँ जैसे NSS के हैं, NCC के हैं, स्काउटिंग गाइड्स के हैं, ये सब पूरे वहाँ जाके कैंप्स अटेंड किए थे तो वहाँ पर जो कल्चर है, वहाँ पर जो कस्टम्स हैं वो सबको वहाँ पर जाके उन्होंने सीखा था. ये पूरे साल भर का MOU हुआ है, इसके बाद भी हम कंटिन्यू करेंगे कि ये काम चलता रहे. कृणाल राणा, CN24 न्यूज, अहमदाबाद. ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડે સંપૂર્ણ માલિકીની પેટા કંપની ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક લિમિટેડે બે શાખાઓ લોન્ચ કરવા સાથે અમદાવાદમાં તેની બેન્કિંગ કામગીરી શરૂ કરવાની જાહેરાત કરી હતી. બેંકની શાખાઓ નવાવાડજ અને CTM ખાતે આવેલી છે. સેલ્ફ એમ્પ્લોયડ વિમેન્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના સ્થાપક સુઈ ઇલા ભટ્ટે આજે ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંકની નવાવાડજ શાખાનું ઉદઘાટન કર્યું છે. ઉજ્જવન સ્મોલ ફાઇનાન્સ બેંકે બેંગલુરુમાં પાયલટ બ્રાન્ચ સાથે ફેબ્રુઆરી 2017માં બેન્કિંગની કામગીરી શરૂ કરી હતી, જેની અત્યાર સુધીમાં 73 બ્રાન્ચીસ ઉપલબ્ધ છે.
જે અંતર્ગત ઉજવીની ત્રણ સક્રિય શાખાઓ સાથે જૂન 2014 થી અમદાવાદમાં કામગીરી ધરાવ્યું છે. આ શાખાઓ શહેરમાં આશરે 21,400 ગ્રાહકોને સેવા પૂરી પાડે છે. દેખિયો, હમારે અમદાવાદમાં કઈ સાલો સે માઇક્રો ફાઇનાન્સ કા બિઝનેસ ચાલ રહા હૈ, લેકિન કસ્ટમર્સ કે બીચ મેં યે ભી થા કે ઉનકો બેંકિંગ સુવિધાઓ કી જરૂરત થી. હમ જ્યાદાતર લોન દેતે થે, લેકિન ઉનકો ડિપોઝિટ્સ ઓર જો અધર બેંકિંગ પ્રોડક્ટ્સ હૈ વો ઉનકો નહીં મિલ રહા થા. તો યે સબ દેખતે હુએ જબ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સે સ્મોલ ફાઇનાન્સ બેંક કા લાઇસન્સ કા ઓપોર્ચ્યુનિટી મિલા, તો ઉજ્જીવન ને ઉસકે લિયે અપ્લાઈ કિયા ઓર હમે 10 લાઇસન્સો મે સે હમે એક ઉસકી પ્રાપ્તિ હુઈ. ઓર હિન્દુસ્તાન મે અગર દેખા જાય તો બાય જ્યોગ્રાફી હમ સબસે બડે માઇક્રો ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂશન થે. 24 પ્રાંતો મે હમારા બિઝનેસ બડા હુઆ હૈ. કરીબન 3.6 મિલિયન 36-37 લાખ હમારે કસ્ટમર્સ જુડે હુએ હૈં હમસે ઓર 6500 કરોડ કા હમારા લોન બુક થા. તો યે જો હમને સ્મોલ ફાઇનાન્સ બેંક હૈ ઇસમે ઇસકા હમને ફેબ્રુઆરી મે લોન્ચ કિયા બેંગલોર કે સાથ ઓર હમારે કુલ મિલા કે 457 બ્રાન્ચેસ હૈ જિસમે સે 160 બ્રાન્ચ ઇસ સાલ માઇક્રો ફાઇનાન્સ બ્રાન્ચ સે સ્મોલ ફાઇનાન્સ બ્રાન્ચ કે બ્રાન્ચ મે કન્વર્ટ હો જાયેંગે. કૃણાલ રાણા સાથે CN24 ન્યૂઝ અમદાવાદ. અમદાવાદ મ્યુનિ ટ્રાન્સપોર્ટ સર્વિસ દેવામાં દબાઈ ગઈ છે અને ટ્રાન્સપોર્ટ સર્વિસના પ્રવેશ દ્વારને ખંભાતી તાળું મારવાના દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે ભદ્રથી વાયા કાલુપુર રૂટ પરની બાલા હનુમાન એક્સપ્રેસને વિનામૂલ્યે દોડાવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દેવાના ડુંગર તળે દબાઈ ગઈ છે અને ટ્રાન્સપોર્ટ સર્વિસના પ્રવેશ દ્વારને ખંભાતી તાળું મારવાના દિવસો ગણી રહી છે, ત્યારે ભદ્રથી વાયા કાલુપુર થઈ ભદ્ર રૂટ પરના બાલા હનુમાન એક્સપ્રેસને વિનામૂલ્યે દોડાવી રહી છે. એ સાથે બીજા એવા જ એક સારંગપુરથી વાયા સારંગપુર રૂટ પરના ભદ્રકાળી એક્સપ્રેસને પણ વિનામૂલ્યે એટલે કે ટિકિટ વિના મફતમાં દોડાવવાની એક દરખાસ્ત મ્યુનિ ટ્રાન્સપોર્ટ કમિટીએ સમક્ષ રજૂ કરવામાં આવી છે. દેખીતી રીતે જ વિધાનસભા ચુનાવ 2017ના ભાગરૂપે મ્યુનિ બસને મફતિયા બસમાં દોડાવવાનો શાસક પક્ષ ભાજપ દ્વારા પ્લાન હાથમાં ધરવામાં આવ્યો છે. ભદ્રકાળી એક્સપ્રેસ રૂપિયા 5 દરની જ ટિકિટથી પૂર પાટે દોડી રહી છે. એ 5 રૂપિયાની ટિકિટ પણ હવે આ રૂટ એટલે કે સારંગપુરથી રાયપુર, આસ્ટોડિયા, ખમાસા, તિલકબાગ, ટાઉન હોલ, સંન્યાસ આશ્રમ, સરદાર પાર્ક, વીજળીઘર, રિલીફ રોડ, કાલુપુર થઈ સારંગપુરની એક્સપ્રેસ બસમાં લેવી નહીં પડે. આ રૂટ એવો એક રૂટ છે જ્યાં શહેરના કોટ વિસ્તારના રહેણાંક અને અનેક બજારના પ્રવાસીઓને તે લાભ મળશે જ. જોકે ભદ્રકાળી એક્સપ્રેસ નામનો આ મફતમાં દોડાવવામાં આવનારો બસ રૂટ 3 મહિના માટે ચાલુ રાખવામાં ટ્રાન્સપોર્ટ મેનેજર્સ આરજવ શાહે પોતાની દરખાસ્તમાં સ્પષ્ટ ઉલ્લેખ કરીને એવું બચાવનામું પેશ કર્યું છે કે મફત બસ પ્રવાસની આ દરખાસ્ત ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેનની સૂચનાથી રજૂ કરી છે. ચેરમેન ચંદ્રપ્રકાશ દવે ભાજપના વરિષ્ઠ આગેવાન હોવાથી એમ મનાય છે કે મફત પ્રવાસ 3 મહિના સુધી એટલે કે વિધાનસભાની ચૂંટણી ટાણાના ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર સુધી તો ચાલુ રહેશે જ, પણ 3 માસ પછી તેને વધુ 6 માસ માટે લંબાવાશે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. બનાસકાંઠાના દિયોદર લક્ષ્મીપુરા ગામમાં વીજ લાઇનના થાંભલા પર શોર્ટ સર્કિટ થતા વીજળી ડૂલ થઈ ગઈ હતી, જેના કારણે જે તે વિસ્તારના લોકોને આખી રાત બહાર વિતાવવી પડી હતી. બનાસકાંઠાના દિયોદર લક્ષ્મીપુરા વિસ્તારમાં એકાએક વીજ લાઇનના થાંભલા ઉપર શોર્ટ સર્કિટ થતા વીજળી ડૂલ થઈ ગઈ હતી અને આખી રાત વિસ્તારમાં લોકોને બહાર વિતાવી હતી. જો કે વહેલી સવારે લાઇટ આવતા જ આ વિસ્તારના 30 વધુ ઘરોના પંખા, ફ્રીજ તથા ઇલેક્ટ્રોનિક્સ સાધનો બળી ગયા હતા, જેની નગરજનોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી આવ્યો હતો. આ ઘટના બાદ વીજ લાઇનના જમ્પર અને વાયર સાથે અર્થિંગ થવાની થઈ હોવાનું વિદ્યુત બોર્ડ દ્વારા જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. ડાંગધ્રામાં કામદાર સંઘ પાસે સ્થાપિત કરવામાં આવેલા ભારતના રાષ્ટ્રચિહ્ન અશોક સ્તંભની યોગ્ય જાળવણી કરવામાં આવતી નથી, જેના કારણે અશોક સ્તંભને યોગ્ય સ્થળે સ્થાપિત કરવા માંગ થઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાના કામદાર સંઘના મેદાનમાં ભારતનું રાષ્ટ્રચિહ્ન વર્ષો પહેલા લાવવામાં આવ્યું હતું, જેથી ભારતમાં રાષ્ટ્રચિહ્ન અશોક સ્તંભની યોગ્ય જાળવણી કરવામાં આવતી નથી, જેથી ભારતના રાષ્ટ્રચિહ્ન અને ભારતની ગરિમાને ખુલ્લેઆમ અપમાન થઈ રહ્યું છે. તેથી ભારતીય મૂળ નિવાસી સમાજ ગુજરાત અને ધાંગધ્રાની જાહેર સભાએ ડેપ્યુટી કલેક્ટરને આવેદન પત્ર આપ્યું હતું. આ રાષ્ટ્રચિહ્નની જાળવણી થતી નથી, તેથી તેની યોગ્ય જાળવણી થાય અને વધુમાં રાષ્ટ્રીય ચિહ્ન અશોક સ્તંભને નિયમિત અનુસાર સ્થાપિત કરી
તે સર્કલનું નામ સમ્રાટ અશોક સર્કલ તરીકે નામ આપવું જોઈએ, જેથી ભારતનું રાષ્ટ્રચિહ્ન ભારતીય સંવિધાન અનુસાર તાત્કાલિક સ્થાપિત કરી તેનું નામાંકન કરવા અંગે આવેદનપત્ર અપાયું હતું. અમે આજરોજ ભારતીય મુનિવર સમાજ ગુજરાત દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ધાંગધ્રામાં જે કામદાર સંઘનો જે ગ્રાઉન્ડ છે ત્યાં છેલ્લા 60 વર્ષથી એક અશોક સ્તંભ પડેલો છે, જેનું આપણા દેશની જે ધરોહરો કહેવાય એક રાષ્ટ્રીય પ્રતીક છે, જે ખંડર હાલતમાં પડ્યું છે. એટલા માટે હળવદોળ ઉપર જે આવેલું જે બસ સ્ટેન્ડ ઉપર સર્કલ આવેલું જે છે એમાં રોકડી હનુમાન સર્કલ પાસે ત્યાં સ્થાપિત કરવાની આજે ડેપ્યુટી કલેક્ટર પાસે અમે માંગણી મૂકેલી છે. બ્યુરો રિપોર્ટ CN24 ન્યૂઝ સુરેન્દ્રનગર. સમાચારના અંતમાં વાત કરીએ તો આસારામ અને ગુરમીત રામ રહીમ બાદ વધુ એક બાબાનો અસલી ચહેરો સામે આવ્યો છે. રાજસ્થાનના અલવરમાં 77 વર્ષના ફલાહારી મહારાજ પર એક યુવતી સાથે દુષ્કર્મ કર્યાનો આરોપ લાગ્યો છે. રાજસ્થાનના અલવરમાં વધુ એક બાબાએ 21 વર્ષીય લોની વિદ્યાર્થીનીને જજ બનાવી દેવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યો હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. બિલાસપુરની રહેવાસી 21 વર્ષીય યુવતીએ ફલાહારી બાબા વિરુદ્ધ બિલાસપુર પોલીસ સ્ટેશનમાં 0 FIR દાખલ કરાવી છે. આ કેસને અલવર પોલીસ સ્ટેશનમાં મોકલી દેવામાં આવ્યો છે. હવે અલવર પોલીસે બાબા વિરુદ્ધ FIR દાખલ કરી દીધી છે. પોલીસ સૂત્રોનું કહેવું છે કે ફળાહારી મહારાજે યુવતીને જજ બનાવી દેવાની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. જો કે યુવતીએ હિંમત દાખવતા સમગ્ર ઘટનાની જાણ પરિવારજનોને કરતા ઢોંગી ફળાહારી મહારાજનો ચહેરો બેનકાબ થયો છે. બ્યુરો રિપોર્ટ CN24 ન્યૂઝ. ત્યારે બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો CN24 ન્યૂઝ. નમસ્કાર.